जय हिंद विद्यार्थी मित्रों, आज आप धोरण 7 में गणित विषय में चैप्टर नंबर 4 सादा समीकरणों में आप स्वाध्याय 4.2 आप जोशु। तो के स्वाध्याय 4.2 में क्वेश्चन नंबर 1 शुरुआत करता पहला आप ज्यारे स्वाध्याय 4.1 जोयतु त्यारे एमां आपणे जोतो दके के तमने कोई चोक्कस किंमत आपेली होय छे बराबर ने एक किंमत त्यारे समीकरण में आपणे मूकीए छे डाबी बाजू अने जो डाबी अने जमणी बाजू जो सरखी मळती हती बराबर तो तेने आपणे समीकरणनो उकेल कहेता हता बराबर। पण अहीं जे स्वाध्याय 4.2 में छे जेमां तमारे सादुरूप आपीने तमारे तेनो उकेल शोधवानो रहेशे बराबर। अने बीजी वस्तु के ज्यारे आपणे थियरिकलमां पण जोयुं हतुं के समीकरण में जयरे कोई क्रिया करो छो गाणितिक क्रिया करो छो तो तेने डाबी और जमणी बाजू बंने तरफ करवानुं होय छे कारण के समीकरण एक त्राजवा जेवुं काम छे एटले के बंने बाजू संतुलन जळवावुं जोईए बराबर। तो आ कॉन्सेप्ट ने याद राखवानो छे। अने बीजी वस्तु के अहीं जे समीकरण तमने आपेलुं छे जो क्वेश्चन एक जोईए के चलने अलग करवा माटे प्रथम पगलू कहो अने पछी उकेल शोधो बराबर। एटले के चलने अलग करवानो छे एटले के चल साथे कोई संख्या तमने गुणायेली होय एक ज वस्तु तमारे याद रखो कि चल साथ कोई संख्या गुणायेली होय अथवा बाद करेली होय अथवा के भागेली होय बराबर अथवा तो के सरवाळा साथ गुणाय सरवाळो करेली होय बराबर छे तो तेने आपणे अलग करवानो छे ए संख्याथी चलने अलग करवानो छे बराबर। तो एक वस्तु याद रखवानी कि चलने अलग कई रीते ना करी शको तो कि हमेशा विरुद्ध क्रिया करवानी। शुं करवानी? विरुद्ध क्रिया करवानी एटले के जो सरवाळो होय समीकरण में शू हो सरवाळो हो तो तेनी विरुद्ध क्रिया संख्या एना ज राखवानी परंतु एनी विरुद्ध क्रिया करवानी एटले के बाद बाकी नी क्रिया करवानी बराबर। अहीं एक उदाहरण जुए कि एक्स माइनस 1 बराबर 0 है बराबर। तो अहीं जो चल साथ माइनस 1 है आ आखे आखी संख्या लेवानी निशानी साथ बराबर। एटले के क्या संबंध में है कि बाद बाकी संबंध में है बराबर। तो बाद बाकी विरोधी कई संख्या कई कई क्रिया थाय तो कि सरवाळो शू थाय बाद बाकी विरुद्ध क्रिया शू थाय तो के सरवाळो थाय बराबर। तो आपणे शुं करवानुं आंखो बंद करीने संख्या एना ज राखवानी खाली क्रिया बदली देवानी। अहीं शुं करी देवानुं माइनस छे तो के एने सरवाळानी क्रिया करी कीधी छे तो आपणे बंने तरफ उमेरवाना तो शुं करवानुं बंने बाजु एक शुं करवाना उमेरता शुं बोलो लखवानुं बंने बाजु एक उमेरता बराबर। आपणे हाल ज कीधुं के विरुद्ध क्रिया करवानी संख्या एना ज राखवानी जो बाद बाकी होय तो सरवाळो करवानो सरवाळो होय तो शुं करवानो बाद बाकी करवानो संख्या एना ए ज राखवानी। तो जो अहीं बंने बाजू एक उमेरता बराबर लगे आ जो एक्स ना एक्स राख्या माइनस एक ना एक एम ने एम राख्या बंने बाजू जो एक उमेरवाना तो जो तो के तेनी डाबी बाजू पण एक उमेर्या ने जमणी बाजू पण आपणे शुं कर्या एक उमेर दीधा। त्यारबाद आनो सादरूप आपशो तो के आ माइनस एक ना प्लस एक ए तो जता रहेवाना वधेलू खाली पद आपणे लखवानुं छे तो के अहींया डाबी बाजू एक्स वधशे अने जमणी बाजू जीरो प्लस एक बराबर केटला थशे एक थवाना बराबर। हवे एनी चकासणी करीए કે ડાબે બાર ડાબી બાજુ સમીકરણની ડાબી બાજુનું જે પદ છે આપણે લખીએ કે એક્સ માઇનસ 1 હવે એક્સની આપણે કિંમત મૂકો એટલે કે અહીંયા 1 મૂકીએ તો 1 માઇનસ 1 બરાબર 0 એટલે કે અહીંયા તારે ડાબી બાજુ પર 0 મળે છે અને અહીંયા ઓલરેડી જમણી બાજુ બરાબર પણ કેટલા છે 0 જ છે એટલે કે આર્યો આપણો જે ઉકેલ છે એક્સ બરાબર 1 એ કેવો થશે સાચો છે બરાબર એટલે કે સમાધાન કરે છે જેનાથી ડાબી અને જમણી બાજુ કેવી મળે છે સરખી મળે છે માટે આમ તમે કહી શકો કે હા એક્સ માઇનસ 1 બરાબર 0 સમીકરણનો ઉકેલ એ એક્સ બરાબર 1 છે બરાબર। એક જ વસ્તુ તમારે આમાં યાદ રાખવાની છે જો ચલને અલગ કરવો હોય તો સંખ્યા કયા સંબંધ સાથે ગુણાયેલી છે કઈ ક્રિયા સાથે ગુણાયેલી છે કઈ ક્રિયામાં આપેલી છે બરાબર। એટલે કે જો અહીંયા એક્સ છે ચલ એક્સ છે તો કે એની સાથે સંખ્યા કયા સંબંધમાં છે આરી તો કે બાદ બાકીના સંબંધમાં છે તો કે બાદ બાકીની વિરુદ્ધ ક્રિયા કઈ થાય તો કે સરવાળો થાય બરાબર। તો કે આ સંખ્યા એના જ રાખવાની એમાં શું કરવાનું બંને તરફ તો કે પ્લસ એક ઉમેર દેવાનો બરાબર। સરવાળાની વિરુદ્ધ બાદ બાકીની વિરુદ્ધ ક્રિયા કઈ થાય સરવાળો થાય બરાબર છે એ માટે। હવે એવી જ રીતના જોઈએ બીજું ઉદાહરણ એવી જ છે કે અહીંયા જો ચલ સાથે કઈ ક્રિયા કરેલી છે સરવાળાની ક્રિયા કરેલી છે તો કે સરવાળાની વિરુદ્ધ ક્રિયા કઈ થાય બાદ બાકી થાય શું થાય બાદ બાકી થશે બરાબર છે। એટલે સંખ્યા એનાય રાખવાની એટલે કે અહીંયા કેટલા છે પ્લસ એક છે એટલે સંખ્યા તો એનાય રાખીશું ખાલી ક્રિયા શું કરવાની બદલવાની એ કેટલા કરવાના પ્લસની જગ્યાએ માઇનસ બરાબર। તો કે બંને બાજુ કેટલા ઉમેરવાના સોરી કેટલા બાદ કરવાના બંને બાજુ માઇનસ એક બાદ કરતા તો કે અહીંયા બંને બાજુ માઇનસ એક બાદ કરતો એટલે કે એક્સ પ્લસ 1 બંને બાજુ માઇનસ એક બાદ કરી દીધા છે તો કે અહીંયા શું થશે હવે માઇનસ એકને પ્લસ એક તો જતા રહેવાના તો કે જી એક્સ પ્લસ 0 થશે
बराबर अँ माइनस एक ने प्लस एक जता रहे अँ जीरो लिखा जीरो माइनस एक बराबर माइनस एक था एक्स बराबर माइनस एक बराबर अने ए रीतना अँनी चकासणी कर देवानी जेथी तमने डाबी और जमणी बाजू केवी मळशे सरखी मळशे तो के आम एक्स प्लस वन बराबर जीरो ए समीकरणनो उकेल थशे बराबर एक्स आम एक्स प्लस वन बराबर शून्य ए समीकरणनो उकेल कयो थशे तो के एक्स बराबर माइनस वन छे बराबर आ एनो उकेल थशे बराबर एक ज वस्तु तमारे याद राखवानी फरी कहूँ छूँ के जे चलनी साथे जे संख्या छे ए कई प्रक्रिया आपेली छे ते जोई लेवानुं पहेला એટલે કે અહીંયા જે સંખ્યા છે કયા સંબંધમાં આપેલી છે બરાબર તો કે સરવાળાના સંબંધમાં આપેલી છે તો તમારે એની વિરુદ્ધ ક્રિયા કરવાની છે એટલે કે શું કરવાની એ સરવાળો છે તો તમારે શું કરવાનું બાદ બાકીની ક્રિયા કરવાની છે અને બંને તરફ એ સંખ્યા શું કરી દેવાની ઉમેરી દેવાની છે બરાબર ત્યાર પછી જોઈએ નેક્સ્ટ એના જેવો જ છે એક્ઝામ્પલ અહીંયા જુઓ એક્સ માઇનસ એક બરાબર પાંચ આપેલા છે બરાબર તો અહીંયા માઇનસ એક છે એટલે કે કઈ પ્રક્રિયા કરેલી છે તો કે બાદ બાકીની કરેલી છે અને બાદ બાકીની વિરુદ્ધ ક્રિયા કઈ છે તો કે સરવાળો બરાબર કઈ છે સરવાળો એટલે કે સંખ્યા તો એકના એક જ રાખવાની એક એના એ જ રાખવાની પરંતુ ક્રિયા વિરુદ્ધ અહીંયા સરવાળો છે બાદ બાકી છે તો અહીંયા શું કરી દેવાનો સરવાળો એટલે કે બંને બાજુ આપણે કેટલા ઉમેરવાના પ્લસ એક ઉમેરવાના થશે તો જુઓ અહીંયા મેં લખેલું છે બંને બાજુ પ્લસ એક ઉમેરતા તો કે જો બંને બાજુ પ્લસ એક ઉમેરશો તો કે એક્સ માઇનસ એક એમને એમ રહેશે પ્લસ એક બંને બાજુ ઉમેરી દીધા તો જુઓ અહીંયા એક્સ એમને એમ રહેશે માઇનસ એકને પ્લસ એક જીરો થવાનું પાંચને એક કેટલા થશે છ તો કે હવે એક્સ પ્લસ જીરો એટલે એક્સ લખી શકાય એક્સ બરાબર છ ના છ એમને એમ લખે તો કે આ આપણને ઉકેલ મળી ગયો અને આ ઉકેલને આપણે સમીકરણમાં ડાબી બાજુ મૂકીએ તો જેથી તમે ડાબી અને જમણી બાજુ છે તમને કેવી મળશે સરખી મળશે અહીંયા ડાબા બરાબર પણ પાંચ છે અને જમણી બાજુ પર બરાબર પણ અહીંયા આપણને કેટલા મળે છે પાંચ જ મળે છે માટે અહીંયા આપણે લખી શકો કે ડાબા ઇઝ ઇક્વલ ટુ જબા માટે આમ લખી શકો આમ એક્સ માઇનસ વન બરાબર પાંચ એ સમીકરણમાં ઉકેલ એક્સ બરાબર છ છે બરાબર છે આ રીતના તમારો ક્વેશ્ચન નંબર જે સી છે એ પણ કમ્પ્લીટ થયો બરાબર આ ફક્ત આપણે હાલ બે જ ક્રિયાઓની વાત કરીએ છીએ કે સરવાળો હોય તો બાદ બાકીની ક્રિયા કરવાની બરાબર ને બાદ બાકી આપેલી હોય બરાબર સંખ્યા સાથે જે નિશાની છે તે તો સરવાળો કરવાનો આટલી વસ્તુ યાદ રાખવાની અહીંયા પણ તમે જોઈ શકો છો કે એક્સ પ્લસ છ છે બરાબર એટલે કે કઈ ક્રિયા આપેલી છે સરવાળાની ક્રિયા આપેલી છે તો તેની વિરુદ્ધ ક્રિયા કરવાની કઈ એટલે કે બાદ બાકીની અને સંખ્યા એના એ જ રાખવાની એટલે કે છ ના છ એટલે કે આ કઈ સંખ્યા મળી આપણને માઇનસ છ મળી માઇનસ છ છે તે બંને સંખ્યા બંને બાજુ ડાબી બાજુ અને જમણી બાજુ શું કરતો બાદ કરવાના છે બરાબર છે શું કરવાના છે માઇનસ છ વડે એને બાદ કરવાના બંને બાજુ છ વડે સોરી છ વડે શું કરી દેવાના બાદ કરી દેવાના છે બરાબર છે અહીંયા માઇનસ નિશાની છે એટલે કે અહીંયા તમારે શું કરવાના બાદ શબ્દ તમારે લગાવવાનો થાય એટલે કે એક્સ પ્લસ છ માઇનસ છ બરાબર કેટલા થશે બે માઇનસ છ કે એક્સ પ્લસ છ માઇનસ છ અને માઇનસ છ કેટલા થાય શૂન્ય થાય અને બે માઇનસ છ બરાબર કેટલા થશે ચાર માઇનસ ચાર થશે એક્સ બરાબર કેટલા થશે માઇનસ ચાર થશે અને તમારા આનો ઉકેલ છે તમારે શામાં મૂકવાનો તો કે સમીકરણ ડાબી બાજુ મૂકશો એટલે તેની ડાબી અને જમણી બાજુ બંને કેવી મળશે સરખી મળશે એટલે કે ડાબા ઇઝ ઇક્વલ ટુ શું મળશે જબા મળશે શું મળશે ડાબા ઇઝ ઇક્વલ ટુ જબા મળશે આમ એક્સ પ્લસ છ બરાબર બે એ સમીકરણનો ઉકેલ એક્સ બરાબર માઇનસ ચાર છે બરાબર ત્યાર પછી જોઈએ નેક્સ્ટ જોઈએ ક્વેશ્ચન નંબર ઇજ મેથડથી છે સેમ મેથડથી વાય માઇનસ ચાર બરાબર માઇનસ સાત છે તો તમે આ ડાબી બાજુ જોઈ શકો છો કે માઇનસ ચાર છે તે બાદ બાકીની ક્રિયા કરેલી છે બરાબર વચલ સાથે શાની ક્રિયા કરેલી છે બાદ બાકીની તો કે તેનાથી વિરુદ્ધ ક્રિયા કઈ છે બાદ બાકીની વિરુદ્ધ ક્રિયા કઈ તો કે સરવાળો બરાબર સરવાળો થાય છે એટલે કે તમારે શું કરવાનું બંને બાજુ કેટલા ઉમેરવાના માઇનસ ચાર છે એની વિરુદ્ધ એટલે કે પ્લસ ચાર તમારે ઉમેરવાના થશે બરાબર છે એટલે કે અહીંયા જો સમીકરણમાં ડાબી બાજુ અને જમણી બાજુ કેટલા પ્લસ ચાર ઉમેરી દીધા તો કે અહીંયા કેટલા થશે જુઓ એ માઇનસ ચાર ને પ્લસ ચાર ઉડી જાય તો કે વાય એમને એમ આ બંનેને શું ઉડી જાય એટલે કે અહીંયા પદ કેટલું થશે શૂન્ય થશે બરાબર માઇનસ સાત ને પ્લસ ચાર કેટલા થશે માઇનસ ત્રણ તો વાય બરાબર કેટલા થયા માઇનસ ત્રણ આ જે કિંમત છે તે સમીકરણની ડાબી બાજુ મૂકશો તો તમને ડાબા અને જબા બરાબર કેટલા મળશે તમને સરખા મળશે એટલે કે બે બાજુ તમને સરખી મળશે અને બે બાજુ સરખી મળે છે તો એને જ આપણે સમીકરણનો ઉકેલ કહીએ છીએ આમ વાય માઇનસ ચાર બરાબર માઇનસ સાત એ સમીકરણમાં ઉકેલ એક્સ બરાબર માઇનસ સાત થશે બરાબર છે તો કે આ રીતના જે દરેક જે એક્ઝામ્પલ છે જે આપેલા છે જે સેમ મેથડથી છે એક જ વસ્તુ તમારે યાદ રાખવાની ફરી રિપીટ કરું છું જો સરવાળાની ક્રિયા આપેલી હોય ચલ સાથે
सरवाळानी क्रिया होय बराबर तो तमारे त्यांनी विरुद्ध क्रिया करवानी शू करवानी एटले के बादबाकीनी के बादबाकीनी क्रिया करवानी बराबर अहींया जो माइन हवे बादबाकीनी क्रिया आपेली होय तो त्यांनी विरुद्ध क्रिया कई करवानी सरवाळा बराबर एटले के एज संख्या ने तमे बन्ने तरफ शू करी देवानी उमेरी देवानी बराबर अहींया बाद आपे बादबाकीनी क्रिया करेली छे तो एनी विरुद्ध क्रिया एटले के सरवाळानी क्रिया करवानी एटले के बन्ने तरफ तमारे केटला उमेरवाना चार उमेरवाना बराबर छे। आवी रीतना आवे जोईए क्वेश्चन नंबर बे के तेमां गुणाकार माटे आपेलुं छे बराबर अने भागाकार आपेलो छे तो आमां शू करवानुं के गुणाकारनी विरुद्ध क्रिया कई थशे भागाकार અને ભાગાકારની વિરુદ્ધ ક્રિયા કઈ થશે કે ગુણાકાર બરાબર એટલે કે તમારે અહીંયા અંશ ચલને આપણે અલગ કરવો છે બરાબર તો કે એની સાથે જો ગુણાકારમાં ત્રણ આપેલા હોય ત્રણ છે અહીંયા ગુણાકારના સંબંધમાં છે બરાબર તો તેને આપણે અલગ કરવો હોય તો આપણે શું કરવું પડે અહીંયા ગુણાકારના સંબંધમાં છે તો કે એની વિરુદ્ધ ક્રિયા કઈ છે ભાગાકારની ક્રિયા તમારે કરવાની થાય બરાબર સંખ્યા એનાય જ રાખવાની ખાલી શું કરવાની ક્રિયા ભાગાકારની જ કરવાની છે। તો જો ક્વેશ્ચન નંબર બેની હવે શરૂઆત કરીએ આપણે કે કઈ રીતના હવે એક્ઝામ્પલ આવે છે કે બે બીજા નંબરમાં જોઈએ ચલને અલગ કરવા માટેનું પ્રથમ પગલું કહો અને પછી ઉકેલ શોધો એટલે કે ત્રણ એલ બરાબર બેતાલીસ છે તો કે જુઓ એલની સાથે ત્રણ છે ગુણાકારના સંબંધમાં છે બરાબર તો કે હાલ જ કીધું કે વિરુદ્ધ ક્રિયા કરવાની અહીંયા ગુણાકારના સંબંધમાં છે કે એની વિરુદ્ધ ક્રિયા કઈ કરવાની આપણે ભાગાકારના સંબંધમાં બરાબર એટલે કે એના એ સંખ્યાને આપણે તમારે શું કરી દેવાના ત્રણ વડે ભાગી દેવાના બંને બાજુ ભાગવાના શું કરવાનું બંને બાજુ ભાગવાના એટલે કે ત્રણ એલ અને આ બાજુ શું થશે બેતાલીસ ભાગ્યા ત્રણ બરાબર આ ત્રણ ગયા આ ત્રણ ગયા તો કે એલ એકલો થયો ચલ એકલો થઈ ગયો બેતાલીસ ભાગ્યા ત્રણ એટલે કેટલા થયા ચૌદ થયા આ તમારો ઉકેલ થયો એલ બરાબર। ચકાસણી તમે કરશો તો તેની ડાબી બાજુ અને જમણી બાજુ બંનેમાં કેવી તમને જોવા મળશે સરખી જ જોવા મળશે બરાબર એટલે કે આમ ત્રણ એલ બરાબર બેતાલીસ સમીકરણનો ઉકેલ એ એલ બરાબર ચૌદ થવાનો બરાબર છે। ત્યાર પછી જોઈએ નેક્સ્ટ ઇઝ મેથડ છે કે બી ભાગ્યા બે બરાબર છ આપેલા છે બરાબર છે। હવે અહીંયા જે બે છે એ કયા સંબંધમાં આપેલો છે ભાગાકાર અને ભાગાકારની વિરુદ્ધ ક્રિયા કઈ થાય છે ગુણાકારની થાય છે બરાબર। હવે ચલને અલગ કરવો હોય તો મારે બે વડે શું બંને બાજુ કેટલા વડે ગુણવા પડે બે વડે કારણ કે હાલ જ કીધું કે ભાગાકારની ક્રિયા છે અહીંયા બરાબર ચલ બે જે સંખ્યા છે ચલ સાથે ભાગાકારની ક્રિયામાં આપેલો છે તો કે મારે શું કરવું પડશે તેની વિરુદ્ધ ક્રિયા એટલે કે ગુણાકારમાં મારે એને બે વડે ગુણવા પડશે બંને તરફ શું કરવા પડશે બે વડે એને ગુણવા પડશે। તો અહીંયા મેં લખેલું છે જુઓ કે બંને બાજુ બે વડે ગુણતા એટલે કે શું કરવા પડશે બે વડે અહીંયા મેં ઓલરેડી ગુણેલા જ છે જુઓ બી ભાગ્યા બે ગુણ્યા બે છ ગુણ્યા બે તો કે આ બે ગયા આ બે ગયા તો કે કેટલા વધ્યા બી અને છ ગુણ્યા બે જમણી બાજુ છ દુને કેટલા થશે બાર થશે એની તમે ચકાસણી કરશો બરાબર છે એની ચકાસણી તમે કરશો એટલે કે ડાબા બરાબર બી ભાગ્યા બે બરાબર હવે બીની જગ્યાએ તમે બાર મૂકશો તો કેટલા મળશે બાર ભાગ્યા બે એટલે કે છ એટલે કે ડાબી બાજુ બરાબર પણ કેટલા મળ્યા છ અને જમણી બાજુ બરાબર પણ કેટલા છે છ એટલે કે બંને બાજુ કેવી મળે છે સરખી મળે છે। આમ બી ભાગ્યા બે બરાબર છ એ સમીકરણનો ઉકેલ છે માટે બી બરાબર બાર ઉકેલ છે એ ઉકેલ બી બરાબર બાર છે એ તમારો થશે બરાબર છે। આમાં પણ શું એક વસ્તુ યાદ રાખવાની તમારે થઈ કે ગુણાકારની ક્રિયા હોય ચલ સાથે ગુણાકારની ક્રિયા હોય બરાબર તો એની વિરુદ્ધ ક્રિયા એટલે કે ભાગાકારની કરવી શું કરવી ભાગાકારની કરવી અને જો ભાગાકારની ક્રિયા હોય ચલ સાથે કોઈ સંખ્યા છે તે ભાગાકારની ક્રિયા સાથે હોય તો તેની વિરુદ્ધ ક્રિયા બરાબર એટલે કે ગુણાકારની કરવી બરાબર છે। આ રીતના જે એક્ઝામ્પલ બે અને બાકીના જે ક્વેશ્ચન નંબર ત્રણ અને ચાર છે એ આ જ મેથડથી તમારે ગણવાનો છે ચલને અલગ કરવાનો છે જો સરવાળો હોય તો બાદબાકીની ક્રિયા કરવી અને બાદબાકી હોય તો સરવાળાની ક્રિયા કરવી વિરુદ્ધ કરવાની છે અને ગુણાકાર હોય તો ભાગાકાર કરવાનો અને ભાગાકાર હોય તો ગુણાકાર કરવાનો છે અને એ રીતના આ વિરુદ્ધ ક્રિયા કરશો એટલે ચલ ઓટોમેટિક તમારો છે તે અલગ થઈ જશે બરાબર। તો કે આ રીતના જે ક્વેશ્ચન નંબર ત્રણ અને ચાર છે સ્વાધ્યાય 4.2માં એ આ જ મેથડથી છે જે ક્વેશ્ચન નંબર એક અને ક્વેશ્ચન નંબર બે ઉપર આધારિત છે। તો કે બાકીના જે એક્ઝામ્પલ છે જે તમારે જાતે પ્રયત્ન કરવાના રહેશે બરાબર। થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો।